ભારત દેશના અને વિશ્વના લોકપ્રિય વ્યક્તિ અને ભારત દેશના વડાપ્રધાન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ એવા નીતિન નબીનજી તેમજ ગુજરાત ભાજપના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, સંગઠનના આદરણીય સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી તેમજ પ્રદેશના ચારેય મહામંત્રીઓ, આજે મને નાના એવા કાર્યકર્તાને એક મોટી જવાબદારી જ્યારે સોંપી છે ત્યારે મને પૂર્ણ વિશ્વાસ છે કે મારી સાથે જોડાયેલા આ ભારતીય જનતા પાર્ટીના બૂથ લેવલથી લઈને પ્રદેશ લેવલના સૌ કાર્યકર્તાઓની મહેનત થકી અને તેમના વિશ્વાસ થકી હું આ જવાબદારીને સુપેરે નિભાવીશ એવા મારા પ્રયત્નો રહેશે. આભાર.